चलो केशव मने क्या कई रमत छे जो ये ठीकरू पड़ेलू छे कई रमत कहेवाय खबर पड़ी गई ने पगथियानी रमत बराबर जो यहाँ एक खानो पछी बीजू खानो पछी त्रण खाना पछी चार अने पांच बाजू बाजू में छे पछी छ सात अने आठ एक में ठीकरू नाखेलू छे एटले एक खाना में पग मुकवानो नहीं त्यांथी कूदी अहींथी लंगड़ी ले ए प्रमाणे पग मुकता जवाना खाना प्रमाणे अहींथी पाछु रिटर्न आववानु અને અહીંયા અહીંયા પહોંચ્યો એટલે ઠીકરું લઈ બહાર કાઢી અને એને ટપીને બહાર નીકળી જવાનું એક નંબરનો વારો પૂરો થઈ જાય ત્યાર પછી કેમ આપણે ઠીકરું નાખીએ છીએ નંબર બે માં બરાબર એવી આ રમતો આપણે રમીએ પણ છીએ બધાને ખબર છે આપણે કસેરીમાં રમીએ છીએ ને કુંડાળા જેમાં આપણે ગોળ દોરીએ છીએ આમાં શું દોરેલું છે ચોરસ ખાના દોરેલા છે આ પગથિયાની રમત છે શેની રમત છે પગથિયાની હવે જોઈએ આપણે પાઠ્ય પુસ્તકમાં બધા બાળકો શેરીમાં પગથિયાની રમત રમતા હતા બરાબર શેની રમત રમતા હતા પગથિયાની અવંતિકા અને તેની બહેન નંદિતા પણ રમતી હતી અહીંયા જે પગથિયાની રમત રમે છે એમાં નંદિતા અને અવંતિકા છે કોણ છે અવંતિકા અને નંદિતા પરંતુ નંદિતા આ રમત સારી રીતે રમી શકતી નહોતી નંદિતાને આ રમત સારી રીતે રમતા આવડતી ન હતી તેને આ રમત અંગે ખાસ જાણ ન હતી કે આ રમત કેવી રીતે રમાય તે નંદિતાને ખબર હતી નહીં હવે અવંતિકાને રમત અંકા શીખવાડે છે જુઓ નંદિતા મને ધ્યાનથી સાંભળ શું કહે છે કેવી રીતે રમાય એ હું તને કહું છું તું સાંભળ રમતને સમજ રમતને કેવી રીતે રમવાની છે એ સમજ ઠીકરું પહેલા ખાનામાં નાખ એટલે હવે આપણને ખબર પડી ગઈ પગથિયાની રમતમાં શું જોઈએ ઠીકરું જોઈએ ને પગથિયાની રમતમાં એક તો ઠીકરું જોઈએ પૂછાશે સવાલ જવાબમાં ખાલી જગ્યામાં ખરા ખોટામાં ગમે ત્યાં આ પ્રશ્ન પૂછે છે કે પગથિયાની રમતમાં શું જોઈએ તો હું હવે ઠીકરું બરાબર પછી એક પગે એક ખાનું કૂદી જા અને બીજા ખાનામાં પગ મૂક કેમ કે પહેલા ખાનામાં શું હતું ઠીકરું હતું એટલે એક પગે જ એક ખાનાને કૂદી જવાનું અને બીજા ખાનામાં ડાયરેક્ટ પગ મૂકવાનો છે જે ખાનામાં ઠીકરું હોય તેમાં આપણે પગ મૂકવાનો નથી યાદ રાખ જ્યાં ચાર પાંચ અને સાત આઠ લખ્યું છે ત્યાં જ રમનાર બંને પગ મૂકી શકે છે જો અહીંયા દેખાય છે ખાના ચાર અને પાંચ લખ્યા છે ત્યાં જ બંને ખાનામાં એક એક પગ મૂકી શકાય છે અહીંયા એક જ પગે એમાં રમવાનું હોય છે બંને પગ મૂકી શકાતા નથી એવી રીતે સાત અને આઠ માં બે પગ મૂકી શકાય છે છ માં મૂકી શકાતો નથી તારા પગ પગ દોરેલી લીટીને અડે નહીં તેનું ધ્યાન રાખજો રાખજે જો અડી જશે તો તું રમતમાં આઉટ થઈ શું કે છે અહીંયા જે આજુબાજુમાં લીટીઓ વચ્ચે કે ક્યાંય દોરેલી છે એમાં પગ તમારો અડવો જોઈએ નહીં જો પગ અડી જશે તો આ રમતમાંથી આપણે શું થઈ જશું આઉટ એટલે કે બહાર થઈ જશું જ્યારે તું છેલ્લા પખાના પાસે પહોંચે ત્યારે રમનારે પાછું ફરવું જ્યારે સાત અને આઠ નંબર ઉપર પહોંચી ત્યારે રમનારે ત્યાંથી શું કરવાનું છે પાછું ફરવાનું છે જ્યારે તું પાછી ફરે ત્યારે ઠીકરું ઉઠાવી એને પાછું લાવવું અને પાછી ફરતી વખતે ઠીકરું ઉઠાવવાનું અને તમારે એને પાછું લઈને આવવાનું બહાર નીકળવાનું છે એક વખત આ રીતે કરી લીધા પછી હવે ઠીકરું તેના પછીના ખાનામાં
નાખવું, એક નંબરમાં નાખવું તો હવે પછી બીજી વાર તમારો દા આવે છે ત્યારે ક્યાં નાખવાનું છે? એના પછીના ખાનામાં તમારે નાખવાનું છે. આ જ રીતે ઠીકણું વાળા વખતે એક પછી એક ખાનામાં નાખીને રમત આગળ વધારવી, અને એવી રીતે બે નંબર પછી ત્રણ નંબર પછી ચાર નંબરમાં નાખવાનું પછી પાંચ નંબર, એવી રીતે આગળ ને આગળ તમારે ઠીકણું નાખતું જવાનું છે. બાળકોએ ફરીથી રમવાનું શરૂ કર્યું. ઘણા સમયથી કાકી તેને રમતા જોઈ તેમને રમતા જોઈ રહ્યા હતા. નંદિતાને અવંતિકા શીખવે છે કે આમ રમવાનું, ત્યાર પછી ફરીથી બાળકોએ રમવાનું શરૂ કર્યું. પણ ઘણા સમયથી કાકી જે ઘર પાસે ઉભા હતા તે તેમને રમતા જોઈ રહ્યા હતા. કાકીએ પણ તેમને સાથે રમવાની ઈચ્છા થઈ. કાકીને પણ એમ થયું કે આ બાળકો ક્યારના પગથિયાની રમત રમે છે તો મારે પણ રમવું છે. તે પૂછ્યા વગર કહી શક્યા નહીં. કાકીએ કહ્યું, હું તમારી સાથે રમી શકું? આ સાંભળી રમતા બધા બાળકો મોટેથી હસવા લાગ્યા. કાકીને ખૂબ ઈચ્છા થઈ એટલે એમણે બાળકોને કહ્યું કે હું તમારી સાથે રમી શકું? પૂછે છે તો બાળકો આ સાંભળી ખૂબ હસવા લાગ્યા કે આટલા મોટા કાકી અમારી સાથે રમશે. અવંતિકા, કાકી તમે રમશો? પછી અવંતિકા કાકીને શું પૂછે છે, તમે રમશો મારી જોડે? કાકી કહેશે, શું તું એમ વિચારે છે કે હું પગથિયાની રમત ના રમી શકું? તારી જેટલી ઉંમરે હું બધી જ રમતો રમતી હતી. શું કે છે કાકી, કે તને એમ લાગે છે કે હું આટલી મોટી છું એટલે પગથિયાની રમત નહીં રમી શકું? હું તારા જેટલી ઉંમરની હતી, તારા જેવડી હતી ત્યારે હું ઘણી બધી રમતો રમતી હતી. નંદિતા કહે છે, કાકી તમે કઈ કઈ રમતો રમતા હતા? નંદિતા કાકીને પૂછે છે, તમે અમારા જેવડા હતા ત્યારે કઈ કઈ રમતો રમતા હતા? કાકી કહે છે, લંગડી, સંતાકુકડી, સતોડિયું અને બીજી ઘણી રમતો અમે રમતા હતા. કઈ કઈ રમતો? પ્રશ્ન જવાબ પૂછે, કાકી નાના હતા ત્યારે કઈ કઈ રમતો રમતા હતા? તો લંગડી, સંતાકુકડી, સતોડિયું અને બીજી ઘણી બધી રમતો રમતા હતા. કબડ્ડીમાં અમારી ટુકડી આસપાસના ગામની ટુકડીઓમાં સૌથી સારી કહેવાતી. બીજી કઈ રમત રમતા? કબડ્ડી. કે કબડ્ડીની જે ટીમ હોય આસપાસના બધા ગામોની ટીમો કરતા અમારી ટીમ જે હતી સારી કહેવાતી. કાકી કહે છે, હવે રજત બોલે છે, કાકી તમને રમવા આટલો સમય કેવી રીતે મળતો હતો? અમને તો રમવા માટે સમય જ નથી. હવે રજત શું કહે છે કે કાકી તમે તો ઘણી બધી રમતો રમી ગયેલા છો અમારી જીવનમાં, અમે આટલી બધી રમતો રમી શકતા નથી કેમ કે અમારી પાસે સમય જ નથી. કાકી કહે, ન જ મળે? તમે આખો દિવસ ટીવી જોવામાં જ રહો છો. શું કહે છે, તમને ન જ મળે ને કેમ કે તમે ઘરની અંદર બેસીને અને ખાલી ટીવી ને મોબાઈલ જોયા રાખો છો. એટલે કે એ લોકો જયારે નાના હતા ત્યારે કે ટીવી કે એવું રમતો રમતા, ટીવીમાં કે મોબાઈલમાં રમતો રમતા નહીં. એ લોકો ઘરની બહાર રમાતી રમતો બધા સાથે મળીને રમતા. અત્યારના છોકરા એ રમતો રમતા ઓછી રમે છે અને ઘરમાં વધારે રહે છે. ટીવી છે, મોબાઈલ છે, તેમાં વધારે ધ્યાન હોય છે. તો શું કે છે કે તમે અત્યારે છો તો ટીવી વધારે જુઓ છો એટલે તમને રમત રમવાનો સમય મળતો નથી. નંદિતા કહે, કાકી કાકા પણ આ બધી રમતો રમતા હશે? શું કે છે, કાકીને પૂછે છે, કાકા પણ આ બધી રમતો રમતા હશે? કાકી કહે, તેઓ લખોટીઓ, સતોડિયું, ઉસ્તી, કબડ્ડી, ગિલ્લી દંડા અને બીજી ઘણી રમતો રમતા. હવે કાકા ક્યાં રમતો રમતા? લખોટીઓ, સતોડિયું, ઉસ્તી, કબડ્ડી, ગિલ્લી દંડા અને બીજી ઘણી રમતો રમતા. જ્યારે તે પતંગ ઉડાવે ત્યારે તો તેને જમવાનું પણ ભૂલી જતા. શું કે છે કે જ્યારે તે પતંગ ચગાવતા, પતંગ ઉડાડતા ત્યારે તો તે રમવાનું પણ જમવાનું પણ ભૂલી જતા. નંદિતા, કાકી વાતો ન કરો, અહીંયા આવો આપણે રમીએ. નંદિતા કહે છે, તમે વાતો ન કરો, હવે અમારી સાથે રમો. કાકીએ બાળકો સાથે રમવાનું શરૂ કર્યું. તેઓ થોડા સમય રમ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. કાકી પણ એમની સાથે જોડે પગથિયાની રમત રમે છે. બાદ ત્યાં થોડો સમય રમીને પછી વરસાદ ચાલુ થઈ ગયો. હવે બહાર રમી શકાશે નહીં. વરસાદ પડ્યો એટલે કાકીએ કહ્યું, ચાલો મારે ઘેર જઈએ, આપણે અંદર રમીશું. એના ઘરમાં જાય છે અને અંદર રમવાનું કાકી કહે છે. હવે છે વિચારો અને લખો. તમે કઈ કઈ રમતો રમો છો? તમે કઈ કઈ રમતો રમો છો અત્યારે આપણે રમતા હોય ત્યારે? તો લંગડી, સંતાકુકડી, કબડ્ડી, ગિલ્લી દંડા, ચેસ, ક્રિકેટ. કઈ કઈ રમતો આપણે અત્યારે રમીએ છીએ? લંગડી, સંતાકુકડી, કબડ્ડી, ગિલ્લી દંડા, ચેસ, ક્રિકેટ. આ સિવાયની પણ ઘણી બધી આપણે રમતો રમતા હોઈએ છીએ પણ અહીંયા આપણે આટલા બોક્સ આપેલા છે એટલે આપણે આટલું જ લખીશું. જો અહીંયા તમને એક ચિત્ર દેખાય છે, શેનું ચિત્ર છે? કઈ રમતનું ચિત્ર દેખાય છે? સરસ, બધાને ખબર છે કઈ રમતનું છે? ચેસનું ચિત્ર દેખાય છે ને? અહીંયા રમે છે, જુઓ કોઈ ચેસ રમે છે જેમાં શું હોય છે, એક બ્લેક અને
સફેદ અને કાળા બ્લેક સફેદ અને કાળા રંગનું એમાં એક બોર્ડ હોય છે અને તેમાં શું હોય છે, ખાના ગાળેલા હોય છે, બરાબર, ચેસનું બોર્ડ હોય છે જેમાં સફેદ અને કાળા રંગના શું હોય છે, બોક્સ હોય છે, ખાના હોય છે, તેમાં કુકરીઓ આવે છે. કુકરીઓમાં શું હોય છે, રાજા હોય છે, રાણી હોય છે, વજીર હોય છે, હોય ને, ઘણા બધા આમાં હોય છે. આ રમતથી મગજ ખૂબ, આ રમત રમવા માટે મગજ ખૂબ દોડાવવું પડે છે, બરાબર. જો એ ચેસનું તમને આપેલું છે ચિત્ર, અને એના માટે શું શું જોઈએ, કુકરીઓ જોઈએ, ચેસનું જે બોર્ડ આવે તે પણ જોઈએ. હવે આગળ જોઈએ આપણે. બાળકો આ સાંભળી રાજી થઈ ગયા હતા કે એમ કીધું કે વરસાદ આવ્યો છે, આપણા ઘરમાં, અમારા ઘરમાં જઈને રમીએ. આ સાંભળી બાળકો રાજી થઈ ગયા. બાળકો કહે, ચાલો કાકી ઘરમાં રમવા જઈએ. હવે ક્યાં રમવા જાય છે બધા? ઘરમાં. બધા કાકીના ઘરે આવ્યા. ઘરમાં અંદર કાકા અને ભોય ચેસ રમતા હતા. શું રમતા હતા જોઈ ચિત્રમાં દેખાય છે. કાકા અને ભોય શું રમે છે? ચેસ રમે છે. અવંતિકા કહે, આપણે શું રમીશું? અવંતિકા એમ કે છે, તો આપણે શું રમીશું? રજત કહે, ચાલો આપણે ઘર ઘર રમીએ. બધા બાળકો ઘર ઘર રમવા તૈયાર થયા. રજત કહે છે, જો આપણા પાસે ઢીંગલી હોત તો આપણે તેની સાથે રમી શકીએ. ઘર ઘર રમવા માટે શું જોઈએ? ઢીંગલી. તો કે ઢીંગલી હોત તો આપણે ઘર ઘર રમી શકત. કાકી કહે, શું તમને ઢીંગલી જોઈએ છે? ચાલો આપણે ઢીંગલી બનાવીએ. કાકી ઢીંગલી બનાવવાનું કહે છે. કાકી થોડા જૂના કપડાં લઈ આવ્યા. કાકીની મદદથી બાળકોએ ઢીંગલી બનાવી. ઢીંગલી શેની બનાવી? જૂના કપડાં લઈને. થોડા બાળકોને કેરમ અને બીજાને ચેસની રમત રમવી હતી. તેઓ જૂથ બનાવ્યા અને રમવાનું ચાલુ કર્યું. થોડાક બાળકોને કેરમ પણ રમવી હતી, ઘણાને ચેસ પણ રમવી હતી. તો એના જૂથ, એની જે એમાં જેટલા ખેલાડીઓ જોઈએ તેટલા એ લોકોએ શું બનાવ્યા? એ પ્રમાણે જૂથ બનાવ્યા. હવે આપણે જોઈએ કે ચેસમાં કેટલા ખેલાડીઓ રમી શકે, કેટલા વ્યક્તિ રમી શકે? બે વ્યક્તિ રમી શકે, બરાબર ને. કેરમમાં બે કે તેથી વધુ, બરાબર. તો એ પ્રમાણે એ લોકોએ જૂથ બનાવ્યા અને રમત ચાલુ કર્યું. ત્યાર પછી આપણે પેજ નંબર પાઠ્યપુસ્તકમાં 123, પેજ નંબર 123 જુઓ. બધા પાઠ્યપુસ્તકમાં ધ્યાન રાખવાનું પણ છે.